શ્રાદ્ધ પક્ષમાં ટ્રેડિશનલી બનતો દૂધ પાક શીખવા માટે મારો આખો આ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો। હું મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। ચાલો શરૂ કરીએ દૂધ પાક બનાવવા। એના માટે આપણે આ રીતની પિત્તળની તપેલી લેશું અને તમારી પાસે પિત્તળની નહીં હોય તો તમે સ્ટીલની પણ લઈ શકો છો, પણ જાડા તળિયાવાળી લેવાની છે। અને આવી રીતે આપણે થોડું પહેલાં નીચે પાણી નાખી દેવાનું છે। એનું કારણ એ છે કે આપણે જે દૂધ નાખશું તે દૂધ આપણું નીચે ચોંટી નહીં જાય અને બળી નહીં જાય, એટલે આ એક પહેલી ટિપ્સ છે। આ ધ્યાન રાખીને તમે દૂધ પાક બનાવવાનું શરૂ કરજો। બને ત્યાં સુધી એલ્યુમિનિયમની કઢાઈ કે એલ્યુમિનિયમની તપેલી નહીં લેતા, એને એવોઇડ કરજો। બને ત્યાં સુધી પિત્તળની લેવ કાં તો સ્ટીલની કઢાઈ લેવ કાં તો તમે નોનસ્ટિક લેવ, પણ એલ્યુમિનિયમની કઢાઈ નહીં લેતા। આવી રીતે આપણે એક 2 થેલી દૂધ લઈ લેવાનું છે, એટલે 1 લીટર આપણું દૂધ થશે। અને આ દૂધ આપણે લઈએ અને પછી ગરમ કરવા મૂકી દેવાનું છે, અને તે ટાઈમે આપણે ગેસ ફાસ્ટ રાખવાનું છે। અને ત્યાર પછી આવી રીતે એક તવેથો કે ચમચો મૂકવાનું છે। આનું કારણ એ છે કે આપણું દૂધ આના મૂકશું તો આપણું દૂધ ઉભરાશે નહીં અને આપણો દૂધનો બગાડ પણ નહીં થશે। અને થોડી વાર આને જરાવાર આપણે હલાવવાનું છે, જેવું આપણે એને ગેસ પર મૂકીએ ત્યારે। અને આપણે નીચે પાણી નાખ્યું છે એટલે આપણે દૂધ ચોંટવાનું નથી। ત્યાર પછી આપણે 1 લીટર દૂધ લીધું છે એટલે 1 મુઠ્ઠી ચોખા લેવાના છે। તમે જોઈ શકો છો, અહીં કોઈ પણ ચોખા લઈ શકો છો, તમે ઘરમાં વાપરતા કોલમ કે મેં અહીં બાસમતી ચોખાનો દૂધ પાક બનાવ્યો છે। અને 1 લીટર દૂધમાં 1 મુઠ્ઠી માપ હોય છે, અને આવી રીતે એને 2-3 પાણીએ ધોઈ લેવાનું છે। અને પછી આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધી આ ચોખા આપણે પલળવા દેવાના છે। જો તમે જો છો હવે મારું કેવું ચોખ્ખું પાણી નીકળ્યું છે, બસ હવે આને પલળવા દઈશું। અને આ સ્ટેજ પર આપણું દૂધ થોડું ગરમ થઈ ગયું છે, એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું। એમાં કેસર મેં નાખ્યું છે, તમે 4-5 તાતણા કેસર નાખીને તમે ગરમ દૂધમાં આ પલાળશો તો આનો ટેસ્ટ અને રંગ બેવ સરસ આવશે। અને હવે આપણું દૂધ ઉકળી ગયું છે થોડું, અને ત્યાર પછી આપણે ચોખામાંનું પાણી કાઢી લેવાનું છે અને ચોખા નાખી દેવાના છે। આ ટાઈમે આપણે ચોખા નાખીએ ત્યારે આપણે ગેસ ધીમો કરી દેવાનો છે, ગેસ ફાસ્ટ નથી રાખવાનો, નહીં તો આપણું દૂધ ઉભરાઈ જઈ શકે અને આપણે દાજી પણ શકીએ। એટલે આપણે ગેસ ધીમો રાખીને આ ચોખા નાખી દેવાના છે। અહીં દૂધપાક માટેના મળતા કૌચીના ચોખા, પપચીના ચોખા પણ તમે વાપરી શકો છો। અહીં મેં બાસમતી ચોખાનો વાપર્યા છે અને એનો દૂધપાક મેં આજે બનાવ્યો છે। તમે મારી આ રીતથી એકવાર દૂધપાક બનાવી જોજો, કેવો બન્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો। જો તમારી પાસે આ તપેલી નહીં હોય, કોઈ આવી રીતે નાની તપેલી હોય તો તમે 2 તપેલીમાં કાઢીને થોડો થોડો પણ બનાવી શકો છો। તો બને ત્યાં સુધી જાડા તળિયાવાળી સ્ટીલની, પિત્તળની એવી તપેલી લેજો તો તમારો દૂધપાક એકદમ સરસ થશે। ટ્રેડિશનલી દૂધપાક આવી રીતે જ બને છે। આ રીતે દૂધપાક બનાવતા હું મારી મમ્મી અને મારા સાસુ પાસેથી શીખી છું। જો તમે જો છો હવે આપણો ઉકળી ગયો છે ને થોડું દૂધ આપણું ઓછું થઈ ગયું છે। દૂધ પાક એટલે દૂધનો પાક થવો જોઈએ। જો હવે આપણો ચોખા આપણે નાખ્યા છે તે ચડી ગયા છે, આપણે 1 વાર નહીં 2 વાર ચેક કરવાનું કે આપણને એમ ખબર પડી જાય કે આપણા ચોખા ચડી ગયા છે। જ્યાં સુધી ચોખા ચડે નહીં ત્યાં સુધી આપણે ખાંડ નાખવી નહીં। આ મારી ત્રીજી ટિપ્સ છે, ખાસ ધ્યાન રાખજો। આવી રીતે આપણે ફરીથી એકવાર જોઈ લીધું છે કે આપણા ચોખા ચડી ગયા છે। હવે આપણા ચોખા ચડી ગયા છે, આ સ્ટેજ પર આપણે કેસરવાળું દૂધ નાખી દેવાનું છે અને ત્યાર પછી જે ખાંડ નાખવાની છે, ખાંડનું માપ એવું છે કે 1 થેલી દૂધ હોય તો 1 મુઠ્ઠી ખાંડ અને બીજી થેલીમાં બીજી, એટલે આપણે 2 મુઠ્ઠી ખાંડ નાખી છે। અહીં મેં મુઠ્ઠીનું માપ બતાવ્યું છે, ઘણાના ઘરે ચમચાનું ને એની રીતે માપ બતાવે છે, પણ મેં મુઠ્ઠીનું માપ બતાવ્યું છે કારણ કે મારા સાસુ આ રીતે જ બનાવતા હતા અને મેં આ રીતે જ એમની પાસે શીખ્યું છે। આજે વર્ષોથી હું આ રીતે બનાવું છું। મારા ઘરમાં આવી રીતે દૂધપાક બનાવે છે, બધાને ઘણો ભાવે છે। શ્રાદ્ધ પક્ષમાં ટ્રેડિશનલી આ રીતે દૂધપાક બનાવજો અને એ પિતૃઓની પૂજા કરજો ચોક્કસથી। અને તમારો આ દૂધપાક કેવો બન્યો મને કોમેન્ટમાં જણાવજો। તમે જોઈ શકો છો હવે આપણે ખાંડ નાખી છે એટલે ગેસ સ્લો રાખવાનો છે આ સ્ટેજ પર, અને આ સ્ટેજ પર આપણે ડ્રાયફ્રૂટ પણ નાખી દેવાના છે। આની અંદર મેં ચારોલી, બદામ ને પિસ્તા નાખ્યા છે, અને તમને જો એલચી નાખવી હોય તો આ સ્ટેજ પર તમે એલચીનો પાવડર પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં એલચી મારા છોકરાઓ નથી ખાતા એટલે મેં નથી નાખ્યો। તમે જોઈ શકો છો આપણે દૂધ હવે કેવું ઉકળે છે। જો આવી રીતે આપણી મલાઈ બાજશે તો મલાઈ પણ આપણે અંદર નાખી દેવાની છે। તમે જ્યાં જાડા તળિયાવાળું લેશો ત્યારે જ આ તમારું આ રીતનો દૂધપાક થશે। દૂધપાકનો મતલબ હોય છે કે અંદર દૂધની અંદર પાક થવો જોઈએ ને એના ચોખા ચડવા જોઈએ। ઘણા લોકો એવું કરે છે કે ચોખા અલગથી ચીડવે છે
અને પછી દૂધમાં નાખે છે. એવી રીતે નથી બનતો. ટ્રેડિશનલી દૂધ પાક આવી રીતે જ બને છે. એટલે આવી રીતે તમે બનાવજો. તમને જો મારી રેસીપી ગમતી હોય, તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અને તમને આખી ફૂલ થાળી શીખવી હોય અને જોવી હોય તો તમે શ્રાદ્ધની ફૂલ થાળી જોવી હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને ચોક્કસથી બતાવીશ. જો તમે જોશો આ દૂધ પાક આપણને બનાવતા લગભગ 30-35 મિનિટ થઈ જશે, પણ ધીમા તાપે સરસ આ દૂધ પાક બનશે. જો તમે જોજો મારો દૂધ પાક કેવો એકદમ ઉકળે છે, જો કેવો સરસ જાડો જાડો એવો સરસ, કોઈ પણ દૂધનો પાવડર નાખ્યા વગર, ચોખાનો લોટ નાખ્યા વગર, એકદમ 3 વસ્તુથી આસાનીથી એકદમ ટ્રેડિશનલી આ દૂધ પાક બને છે. જો તમે જોઈ શકો છો, બસ હવે આપણો દૂધ પાક હવે સર્વ કરવા માટે તૈયાર છે. તમે આને પૂરી સાથે એન્જોય કરી શકો છો. જો તમે જોઈ શકો છો કે મેં આમાં દૂધ પાકના નીચે આપણો તળિયું પણ ખરાબ નથી થયું, આપણો દૂધ પાક બળ્યો પણ નથી, અને સરસ જાડો દૂધના પાવડર વગર, મલાઈ વગર અને કોઈ પણ બીજી વસ્તુ, ઘી વગર, એકદમ 3 વસ્તુથી આપણો આ ટ્રેડિશનલી દૂધ પાક બની ગયો છે. તમને જો મારો વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો મને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, અને એમડી કિચન ચેનલની જે કોન્ટેસ્ટ રાખી છે તેમાં પણ તમે પાર્ટ લેવો અને આકર્ષક ઇનામ જીતો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. આવજો.